તો આ છે એકદમ હેલ્ધી અને એકદમ સરસ. તમે જોઈ શકો છો શિયાળાની ઋતુમાં અત્યારે પાલક આવી રહી છે અને એકદમ જો તમે આવો હેલ્ધી સૂપ બનાવીને પીશો તો બહુ જ મજા આવશે. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો આ સૂપને. અને તમે જોઈ શકો છો આમાં બહુ ઇન્ગ્રીડિયન્ટ્સ છે નહીં જોતા, ઘરમાં જે પડ્યું હોય એ વસ્તુથી જ મેં બનાવી છે. અને કોર્નફ્લોર ના હોય તો એની જગ્યાએ તમે બટેકું બી નાખી અને આ સૂપ બનાવી શકો છો. તો આ સૂપ જરૂરથી તમે બધા બનાવજો. જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું પાલકનું સૂપ અને શિયાળાની સિઝન અત્યારે ચાલી રહી છે અને તમે જોઈ શકો છો એકદમ બજારમાં અત્યારે આ ટાઈપની ભાજી બહુ મળે છે. તો એનો ઉપયોગ કરી અને આપણે અત્યારે આ ઋતુમાં બધા જે મળતા હોય શાકભાજી એનો ઉપયોગ કરી અને આપણે સરસ આ સૂપ બનાવવાનો છે. તો એની સામગ્રી જોઈ લઈએ. સૌપ્રથમ પહેલાં મેં આ પાલક લીધી છે અને એકદમ એને ઝીણી ચોપ કરી દીધી છે. ત્યાર પછી છે આ લીલી ડુંગળી છે, લસણ છે અને આ ટામેટાં ડુંગળી છે, ઝીણું કાપેલું છે, લસણ ઝીણું કાપ્યું છે, ગોળ છે, લીલા મરચાં છે અને આ છે મરી અને લવિંગ છે. મેં બહુ તીખું નથી બનાવવાનું એટલે મેં થોડુંક જ લીધું છે. અને ત્યાર પછી થોડાક ધાણા છે. ધાણા બી મેં ટેસ્ટ માટે થોડાક જ લીધા છે, બહુ બધા નથી લીધા. અને ઘી લીધું છે. જો તમારે બટરમાં બનાવવું હોય તો તમે બટરમાંય બનાવી શકો છો. અને ત્યાર પછી છે લીંબુ છે અને આ સંચર પાવડર છે ને આ જીરું પાવડર છે અને આ છે 2 ચમચી કોર્નફ્લોર છે. તમે જોઈ શકો છો આવો કોર્નફ્લોરનું પાઉચ આવે છે અને ફક્ત 20 રૂપિયાનું જ આવે છે. આ બહુ મોંઘું આવતું નથી. અને જો તમારા ઘરમાં કોર્નફ્લોર ના હોય તો તમે બાફેલું બટેકું બી નાખી શકો છો આ સૂપમાં, જેથી કરી અને આનું રીઝન જ એક છે કે આપણું સૂપ છે એકદમ ઘાટું બનાવવાનું છે. પાણી જેવું સારું નથી લાગતું એટલે ઘાટું બનાવવા માટે કોર્નફ્લોર નાખવું પડે છે. તો એની જગ્યાએ તમે ઘરમાં બટેકું પડ્યું હોય તો એ બાફીને પણ તમે લઈ શકો છો. તો ચાલો બનાવી દઈએ પાલકનું સૂપ. હવે આપણે ઘી નાખીશું. 1 ચમચીથી અડધી છે. તમે જોઈ શકો છો અડધી જ ચમચી જેટલું ઘી છે. અને જો તમે વજન ઘટાડવા માંગતા હો તો ઘીની જગ્યાએ તમે તેલ નાખી શકો છો. જો આ સૂપ તમે ખાધા વગર એકદમ જમતી પહેલાં 1 ગ્લાસ ભરી અને પીવું ને તો તમને એકદમ ખાવાનું બિલકુલ ઓછું જ ભાવે છે. કારણ કે આમાં એટલું ભરપૂર મેં બધી વસ્તુ આપણે નાખી છે આ રીતે આ સૂપ બનાવવામાં. તો એમાં એકદમ પ્રોટીન મળે છે. અને હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે ત્યારે મરી ને 1 લવિંગ છે અને 1 જરીક તજ નાખ્યું છે એ નાખી દેવાનું છે. ત્યાર પછી આ જે લસણ લીધું છે ઝીણું ઝીણું એકદમ સરસ મેં કાપ્યું છે એ લસણ નાખી દેવાનું છે. પછી લીલા મરચાં છે એકદમ મોડા મરચાં છે એ નાખી દેવાના છે. થોડુંક 2 મિનિટ આપણે ઘીમાં આને સાતળીશું. ત્યાર પછી જે આ ડુંગળી છે મેં અને ટામેટાં છે એ નાખ્યું છે એ નાખી દેવાનું છે. ઘીમાં સાતળવાથી એકદમ સરસ સુગંધ બી સરસ આવે છે અને એકદમ સરસ ફ્લેવર બી આ સૂપની સરસ આવે છે. 2 મિનિટ આવી રીતે આપણે સાતળીશું. હજુ થોડીક ડુંગળી ને ટામેટાને પોચા કરીશું. ત્યાર પછી જે મેં લસણ અને લીલું લસણ લીધું છે અને લીલી ડુંગળી લીધી છે એને બી આપણે નાખીશું આવી રીતે. થોડુંક ઉપરથી નાખીશું અને અત્યારે આપણે થોડુંક આવી રીતે અંદર બી નાખીશું. આ સૂપ પાલકનો એકદમ હેલ્ધી છે અને આપણા શરીરમાં અત્યારે જે ગરમી ઠંડક છે એટલે એના કારણે પીવાથી એકદમ સરસ શરીર આપણું ગરમ રહે છે. અને શિયાળામાં 1 વખત તો આ સૂપ પીવો જ જોઈએ. હવે એકદમ સતળાઈ ગયું છે. તમે જોઈ શકો છો ઘીમાં એકદમ સરસ થોડુંક એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. ત્યારે હવે આપણે પાલક નાખી દેવાની છે. સરસ ધોઈ અને મેં કોરી કરી નાખી છે. પાલકમાં બહુ રેતી હોય છે એટલે એને એકદમ ધોઈ અને સરસ પહેલાં તો 5 થી 7 મિનિટ પાલકને પલાળી દેવાની, જેથી કરી અને એમાં માટી અને રેતી હોય તો નીકળી જાય અને પછી નિતારી અને લઈ લેવાની છે. તો હવે પાલક નાખી દઈશું. પાલકને બી ઘીમાં એકદમ સરસ મસાલા જોડે એકદમ મિક્સ કરી દેવાની છે. ત્યાર પછી જે આપણે ગોળ લીધો છે, કોઈ બી તમે જોઈ શકો છો કોઈ બી સૂપમાં કોઈ ગોળ ગળી વસ્તુ નાખતા નથી, પણ હું નાખું છું. આ એકવાર તમે જરૂરથી બનાવજો આ રીતે, તો બહુ સરસ સૂપ થશે. અને જો ગોળ નાખશો ને તો છોકરાઓને બી આ ભાવશે. નાના છોકરા હોય જો પાલક નથી ખાતા હોતા
પણ જો ગોળ નાખશો ને તો આ ટેસ્ટથી છોકરાઓને બહુ ભાવશે, અને પાલક નહીં ખાતા હોય ને એને બી આ ખાવાનું મન થઈ જશે. અને આપણે હવે આવી રીતે મિક્સ કરી દેવાનું છે. આપણે લીંબુ બી નાખવાનું છે, પણ લીંબુ અત્યારે નથી નાખવાનું, જ્યારે સૂપ બની જાય ત્યારે ઉપરથી નાખી શકો છો અને અત્યારે બી તમે નાખી શકો છો. તો આપણે આને 2 મિનિટ થવા દઈશું, પછી પાણી નાખીશું. પાણી અત્યારે નથી નાખવાનું, કારણ કે પાલકમાંથી જ એકદમ પાણી ફૂટશે, એટલે આ પાલકને એકદમ ધીમા તાપે થોડી વાર થવા દઈશું, પછી પાણી નાખીશું. 3 થી 4 મિનિટ જ થવા દેવાની છે પાલકને. હવે આપણી પાલક થાય છે ત્યાં સુધી આપણે જે આ કોર્નફ્લોર લીધો છે એ એકદમ ગઠ્ઠા ગઠ્ઠા થઈ જાય છે. તો આપણે એને પહેલાં શું કરવાનું છે કે પાણી નાખવાનું છે. એમાં 2 થી 3 ચમચી તમે પાણી નાખશો એટલે આવી રીતે પ્રવાહી જેવું કરી દેવાનું છે. અને આ રીતે એકદમ સરસ હલાવી અને આવી રીતે આવું કરી દેવાનું છે. અને પછી આ સૂપમાં નાખવાનું છે. બસ આ ટાઈપનું 2 ચમચી પાણી નાખો એટલે સરસ એકદમ ઓગળી જાય છે. બાકી જો તમે કોરું નાખો ને તો એકદમ તમારા જે સૂપ છે ને એમાં એકદમ ગઠ્ઠા ગઠ્ઠા પડી જાય છે. તો આ રીતે આપણે કરી અને પહેલાં મૂકી દેવાનું છે. હવે આપણે ચેક કરી દઈશું. 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એમાંથી જે ઘી છે એ બી છૂટું પડે છે અને પાણી એમાંથી પાલકનું જ છૂટું પડ્યું છે. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું જોઈને સાચવીને નાખવાનું છે, કારણ કે પાલકનો ભાગ એ આપણો ખારો થોડોક હોય છે, અને ઉપરથી આપણે જ્યારે સૂપ બની જાય ત્યારે સંચર પાવડર એ નાખવાનું છે, એટલે સાચવીને નાખવાનું છે. હવે આપણે પાણી નાખી દેવાનું છે. એક વાટકી હું અત્યારે પાણી નાખીશ. તમારે કેવો સૂપ રાખવો છે એ પ્રમાણમાં તમે રાખી શકો છો. આપણે કોર્નફ્લોર હમણાં નથી નાખવાનો. કોર્નફ્લોર આપણે જ્યારે એકદમ આપણે ક્રશ કરી દઈશું પછી કોર્નફ્લોર નાખીશું, એટલે એકદમ સરસ એમાં બધું મિક્સ થઈ જાય. હવે આપણે આને 2 થી 3 મિનિટ જ થવા દઈશું અને પછી ઠંડુ થાય પછી મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે. હવે આપણે ચેક કરી દઈએ. તમે જોઈ શકો છો મેં ગેસ બંધ કરી દીધો છે અને આપણે આ સરસ સૂપ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે ઠંડો થવા દઈશું અને તમે જોઈ શકો છો એકદમ કલર બી સરસ એવો ને એવો ગ્રીન કલર છે. તો આને આપણે થોડું ઠંડુ થાય પછી આપણે હવે આ એકદમ ક્રશ થઈ ગયું છે. હવે આપણે આ કાણાવાળી ચાયણી લીધી છે, જેથી કરી અને મિક્સરમાં કોઈ બી એક બી રેસા રહી ગયા હોય તો એકદમ સરસ આપણે મોંમાં ન આવે, એ માટે એકવાર આપણે ચાળી લઈશું આવી રીતે. ગમે એવું મિક્સરમાં આપણે કરીએ તો બી થોડા તો રેસા રહે જ છે. આપણે લીલી ડુંગળી, લીલું લસણ ને એ નાખ્યું છે, એના રેસા થોડાક રહે, એટલે આવી રીતે આપણે સૂપને પહેલાં આવી રીતે એકદમ ગાળી દેવાનું છે. બસ આ રીતે કરવાથી એકદમ સરસ આપણો સૂપ નીચે એકદમ પ્રવાહી જેવો થઈ જશે અને મોંમાં કાંઈ વસ્તુ આપણને આવશે નહીં. હવે તમે જોઈ શકો છો જો ઉપરનો ભાગ કેટલો બધો નીકળી ગયું છે. જે આ બધી વસ્તુ અમુક નાખી છે આપણે એ એકદમ ફ્રેશ, એકદમ ક્રશ થતી નથી, તો આ બધી થોડી આખી રહી છે, એના કારણે આપણે સરસ તમે હવે આ ટાઈપનો આપણો પાલકનો સૂપ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને કોર્નફ્લોર અને થોડોક 2 મિનિટ જ ઉકાળવાનું છે, બહુ વાર નથી ઉકાળવાનું. ફક્ત કોર્નફ્લોર નાખી અને આપણે જે લીંબુનો રસ નાખવાનો છે એ નાખી અને તૈયાર કમ્પ્લીટ થઈ ગયો છે આપણો આ સૂપ. બસ આ જ ટાઈપની આપણે રાખવાનો છે સૂપને. હવે આપણો તવો સરસ ગરમ થઈ ગયો છે, ત્યારે હવે આપણે આ સૂપ નાખી દઈશું, જે એકદમ સરસ ગળાઈ ગયું છે અને તમે જોઈ શકો છો બિલકુલ એક બી કચરું કંઈ મોઢામાં છોતરા જેવું રહ્યું જ નથી અને સરસ એકદમ થઈ ગયો છે આપણો. હવે આપણે કોર્નફ્લોર નાખી દેવાનો છે, જે એકદમ સરસ પ્રવાહી કરી અને રાખ્યો છે એ. જો આમાં તમે હજુ તમારે મલાઈ નાખવી હોય તો મલાઈ બી નાખી શકો છો અને આદું બી નાખી શકો છો, પણ મારે અત્યારે આદું ઘરમાં નથી એટલે મેં આદું નાખ્યું નથી. બાકી જો આદું હોય તો બી સરસ ટેસ્ટ આવે છે આમાં. અને હવે આપણે જે છે આ લીંબુનો રસ છે, પણ લીંબુનો રસ આપણે સાચવીને નાખવાનું છે. પહેલાં આપણે મેં આવી રીતે એક આખું લીંબુ રસ કાઢી અને મૂકી દીધું છે, પણ આપણે અત્યારે 1 ચમચી નાખીશું, કારણ કે એક હારે બધું વધારે નાખી દઈશું તો એકદમ આપણો આ જે સૂપ છે એકદમ ખાટો થઈ જશે. બસ 2 મિનિટથી 2 થી 3 મિનિટ જ આપણે આને હલાવવાનો છે, જેથી કરી અને કોર્નફ્લોર એકદમ સરસ સૂપમાં ભળી જાય. તો આ છે આપણો પાલકનો સૂપ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. બસ આ જ ટાઈપનો આપણે રાખવાનો છે. હવે આપણે સંચર પાવડર નાખી દઈશું.
ત્યાર પછી જે આ જીરું પાવડર છે એને બી નાખી દેવાનું છે. જ્યારે આવી રીતે સૂપ એકદમ ઉકળતું હોય ત્યારે જ નાખી દેવાનું છે, એટલે બધું ગરમ હોય એમાં એકદમ સરસ ટેસ્ટ આવી જાય. હજુ આપણે ધાણા ઉપરથી નાખીશું. જ્યારે આપણે સૂપ એકદમ ઝીણા ઝીણા ધાણા, જે એકદમ કાચા જ ધાણા આપણે જે સબ્જીમાં નાખીશું એવી રીતે, કે કારણ કે આ સૂપમાં ધાણા થોડાક નાખવાથી ઉપર સરસ ટેસ્ટ આવે છે. તો હવે આ કમ્પ્લીટ આપણો સૂપ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સર્વ કરીશું. બહુ વાર ઉકળવાનો નથી, જેથી ઉકાળશો તો વધારે જાડો થઈ જશે. તો હવે આપણો સૂપ સરસ તૈયાર થઈ ગયો છે અને આપણે એને સર્વ કરીશું. આવી રીતે ગ્લાસમાં કરીશું. અને આ સૂપ જો તમે ગરમ ગરમ પીવો તો બહુ જ સરસ લાગે છે. તો જરૂરથી બધા તમે ટ્રાય કરજો. અને શિયાળાની સિઝન ચાલી રહી છે, તો આ સૂપ પીવાથી બહુ જ એકદમ હેલ્ધી છે. જરૂરથી બધા ટ્રાય કરજો આ સૂપને. તો હવે કમ્પ્લીટ આપણો સૂપ તૈયાર થઈ ગયો છે અને મેં ગાર્નિશ કરી દીધું છે પાલકથી. હવે આપણે સૂપની ઉપર આપણે આવી રીતે 2 થી 3 જ આવી રીતે નાખવાનું છે. લીલી ડુંગળી નાખવાની છે, જે કાચી ડુંગળી છે એ નાખીવાની છે. અને મેં ઉપર લીંબુ મૂક્યું છે, આવી રીતે તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે થોડાક ધાણા બહુ બધા નથી નાખવાના, આવી રીતે 1 કે 2 જ આવી રીતે ધાણા નાખવાના છે બસ. જોતાં જ એકદમ આપણને સૂપ પીવાનું મન થઈ જાય એવો મેં સરસ સૂપ બનાવ્યો છે. તમે જોઈ શકો છો. તો આ મારો સૂપ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. જો મારી રેસીપી તમને બધાને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ શિયાળાની ઋતુમાં મારે આ પહેલો જ મેં સૂપ બનાવ્યો છે. આની પહેલાં મારા વિડીયોમાં મેં સરગવાનો સૂપ બનાવ્યો છે, પણ પાલકનો મેં પહેલી વાર બનાવ્યો છે. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો અને બનાવજો. અને મને જરૂરથી કમેન્ટમાં જણાવજો કે તમારો કેવો સૂપ બન્યો. જય શ્રી કૃષ્ણ બધાને. અને નવા સબસ્ક્રાઈબર હો તો તમે જરૂર સબસ્ક્રાઈબ કરજો મને.